ઈ મારી માં મસાણી મારા દાદા જેસાની ગરીબીની દેવી કહેવાય. ગરીબીનો વાવટો જેને રસાયો હોય, જગ્યાની માલપા પૂન ધર્મ ગરીબા આ બધા શબ્દ હેલા નથી વાલા. સમજે હાલે જે સમજે છે, જે જગ્યાની માલપા જે ધર્મના રંગની માલપા રંગાઈ ગયા છે, ધર્મની વાતો જાણે, ધર્મના કાયદા જાણે, આ બધું ઇનામ આપે છે, બીજાનો ભાગ નથી. લખતરની જગતની માલપા જેસા દાદાની મહાણી કહેવાય, જેને ગરીબાઈ પાળી, જેને પુણ્ય પાડ્યું, જેને તુહી માં તુહી માં તુહી માં તુહી માં જેને કીધું છે ને ભાઈ, જગ્યામાં એનો આંબો ઉગાડે હોય દેવી. એક સદણ નું ઝાડ હોય ને, નાકણે લાખો પંખીડાનો વિહામો થાય, હજારો પંખીડા એ સદણની સુવાસ જોઈ અને નાકણે વિહામો લેશે. એમ અત્યારે જાગતું પીરાણું કહેવાય. મારી માં મહાણી કીધું છે ને, વશવાસી નું બાવડું ચાલ્યું અશોક ગુહાનું, પણ આ તો કીધું છે ને, લોભી ને લાલસુ નહીં, જેની ક્રોધ વગરની કાયા. આ ધર્મ ને એવા પુરુષ ની માયા લાગે છે. ધર્મ ને માયા લાગે એવો ખેડો સપાતર નો સોડવો થઈ જાય ને, ઈ સપાતર ના સદન ના ઝાડવાની દેવી ને માયા લાગી જાય છે ભાઈ. એના વશવાસી મારા દીકરા આ લખતર ની જગત ની માઇલ પાસે ને, મારી મહાણી થી 2 ડગલા પાછા રહીને વાત કરી ને, જાતા જુગના પાયે હું જેસા ગરીબ ની દેવી બોલું, જેસા ભગીરથ ની દેવી બોલું. મારા અશોક્યાના આહુડાનો એક આહુડાનો હિસાબ જો દેતી પાછી પડી જાવ ને, તેથી મને મહાણીને માનીશ નહીં બેટા. કોઈ દુખિયા, કોઈ રોગ્યા, કોઈ વાંજ્યા, કોઈ મેણાના મારેલા આવે, કોઈ હાડા તકતી નું મળતું બતાય, મારી જગ્યાની માલપા લાવે. હું જેહાની મહાણી જો બેઠું ન કરું ને, તે જગતની માલપા મને માનીશ ને હો બેટા. મારી કંડિયાની નાગણી મારી માં મહાણી, મારી કંડિયાની અવાજ તેની નાગણી. કીધું છે ને, હંગાય રાખડા હુણાનો હોય, કોકમાં મણિધર હોય, લખતર ની જગત ની માલપા આ મારી કંડિયાની નાગણી છો. કોકમાં મણિધર હોય, મારા બાપ જેસાની મહાણી છે ને, જાગતું પીરાણું છે. આણી સીધે ટેરવાનો હિસાબ નો લઉં ને, મને મહાણીને ખાધું હરામ થઈ જાય ભાવ.
તપોરો રાયલી લખમણની જગતની માલપા રાજુ મંજીની દીવી તો માંડીને બીજો હિસાબ ભાંડવા દઉં કીધી જગતની માલપા મને મહાણીને ખોટ લાગી જાય બેટા મારી માં મહાણી તને ટપોરો મનાયલી મારા બાપ જસાની ગીરી દીદી દીદી જેવો ખેડો મને મળશે નહીં મને મહાની યાદ કર તું માય દીકરો કરી દો તારા મખની માલપા શબ્દ પડે અને હું પાણી જો નો પાળી દઉં ને તે મને જેસાની મહાણીને ખાધું ખોટ લાગી જાય બેટા સુખિયા માણા હોય ને એના દુઃખની ખબર ન હોય જેની માથે દુઃખ પડ્યું જેની માથે વેળા પડી આ ધર્મની વાતો આ દુઃખની વાતો એને ખબર પડે જેને કોઈ પાડ્યું જેને ગરીબી પાળી એનો જગ્યાની માલમાં અમર ધર્મના સોપડે અમર ઇતિહાસ એનો અમર ઇતિહાસ ગવાય છે બાપ રિયામાં જેને તેલના તરસકે ગૂગલ ના ગાંઠીએ જેને દેવીને હવન કર્યો છે ખાસા દલથી મારી ઓશિયાળી વસતીનો સુવાસ કો ભાગી જતી મારા બાપ જસાઈ મારી મામાની કરિયો દીન માયા જલાય મારા બાપ જસાઈ મહાની દાદા લખતરની જગ્યાની માલપા ઈ સડો વાવટો વાદવતી મન જસાની દીદીનું ખાધું ખોટ લાગી જાય મારા મહાણના મારેલા બોડ જાય નહીં એ મારા મહાણીના મારેલા બોડ જાવા દઉં મારા મહાણીના મારેલા સિક્કા ખોટા પડવા દઉં તી મને મહાણી મને જેસાની દીકરીના ખોટ લાગી જાય આ મારે આ તારા આપના સિક્કા મારેલા છે પણ કદાચ કોઈ જગ્યાની માલમાં કોઈ રોતા આવે કોઈ વાંજે આવી અને તારી આગળ આહુડા પાડે ત્યાં ને મારા બાપ જેસાની મહાણી ઓહો Did you want to know જહો બસ તારી ખાલી ખમા જોઈ બીજું તારી પાસે કાંઈ માંગવું નથી ધનગડી ધન્યવાદ ગોપાલા
મુંબઈના જાપાની દેવી કહેવાય. મારી મુંબઈ નગરીની દેવી કહેવાય. મુંબઈ નગરી કહેતા સોનેરી નગરી. જગતે માલવા કીધું છે ને મારી કાળી નો હાસો આશરો. નાના નાના બસડાના પેટ ભરી ખાવા અલગ અલગ વિસ્તારની માલમાં જવું પડે. પણ ઈ રાજુ મારા દાદા મંજી ઈ વસ્તી મુંબઈની જગતની માલમાં જેવી હારી નીકળે ને તેથી હાલતા હાલતા મારી વિરાટના નાકાની દેવી મારી કાળી વેલે જીવનું દાન આપે. મારી જીવડાની મારી નાલા સોપારાની દેવી એ મારા વાસુકી દાદા જી પેઢી પર જાણવાળા જે ગામ ધણી કહેવાય એ મારા વાસુકી દાદા મારી માં જીવદાની એ મારી ગોળી વાળી મારી માં ગોળપા દેવી મારી માં શીતળા મારી માં જગતયાત્રી હું અને મારી લાલા સોપારાની ગામ ગાદેલી દેવી પાંચ ધર્મ કહેવાય. એ જગ્યાની માલમાં જેને આશરો આપ્યો હોય જગતની માલમાં મુંબઈની દેવી તો લાડે નો લડાવું ને જગતની માલમાં મને મુંબઈની દેવી મને નાના સોપારી કોઈ જ લાગી રહ્યા.
બે ડગલા મારી વાસુકી થી મારા જીવદાની થી મારી ગોળી વાળી થી મારી શીતળા ભક્તિ થી મારી લાલા સોપાલાની દેવી પાંચ ધર્મ એની બે ડગલા પાછા રહીને વાત કરો જાઓ ગીત ગેની માલપા મુદા ના પર સીતા નો કરું એક માંગો ને એક ના પાવર નો દઉં તેની મને નાલા સોપારા જગતની માલપા મને જીવદાની અને ગોળપા જેમ પર પાંચ ધર્મના રખાને કોઈ લાગી જાય બધા રાજા કરી નો ફેરવું તેથી મને પાંચ ધર્મના ખોટ લાગી જાય બેટા हमारा दादा डाया की बस्ती मारा दादा डाया की बस्ती अमदावाद ની જગતની માલપા ઈ મારા બાપ રખા અને મારી માં ભદ્રકાળી મારી ચાર ભયું એના આશરે ઓહો મારી ભદ્રકાળી માયા સરવી અમદાવાદની જગ્યા મારી
ભદ્રકાળી મારો બાપ રખો મારી ચાર વરણની દેવી આવી અમદાવાદની જગતની માલબાઈ ધરમ આવીને વાત કરે મારા પ્રકાશિયા હક છે કે દસ મળે હું પ્રકાશ્યો નબળો મળે અત્યારે મળી જાણા તો જો મને કે હાલ મારા રખા મારી ચાર મારી ભદ્રકાળીના કાયદાનું પાલન કર અત્યારથી તારો ધણી બનું તારો ધણી તો બનું પણ તારા એક થી કળની દેવી ધણી નથી ને મારા બાપ દાયાની દેવી ધણી નથી ને જા એક થી લક્ષણની જગતની માલબા દાયલાની દેવીને વખતે વખતે વાતું નો કરાવું અને રાગમાંથી જો રાજા નો બનાવું અને મેડિયું બોલાતું નો બતાવી દઉં એટલે રખા ચાર ઉદરની દેવીને ભદર કાળીનો ખાધું ખોટ કાઢ્યો પ્રથમ વખત માતાજીના જેવી દાણા જોયે ને સૌથી જગત જાહેરથી દાણા જોયું પણ મારા પ્રકાશની નબળી વેળા હતી ને મળી મારું અંગનું પ્યારણ કાઢી અને જગતની માલમાં ઘઉંના દાણા આવે ને એનેથી માતાજીના દાણા જોઈને પૂછ્યું ને તેથી એ દાણાની માલબા મારી ભદર કાળી મારી ચાર ઉદરની મારો બાપ રખો વખતે વખતે મારા બાપ દાયલાની દેવીને વાતો કરાવી હતી ઉપર જઈ અને વાત કરાવી હતી કે જો માની દીધો ચાપ દાયલાની દેવીને તો મંડાવું ને તેથી મારી ભદર કાળી મારા રખા મારી ચાર ઉદરની દેવીનું અમદાવાદની જગતની માલમાં ખાધું ઓરાવ થઈ ગયા સત્ય માથે કસોટી હોય આશા માથે દુઃખ હોય હીરા હોય ને ઈ હરણે ચડે માથે ઘણના પડે ઘા ફૂટી જાય ને ફટક્યા કહેવાય ખરાની તો ખળે ખબર પડે બા આશા હોય ને એની ખરે ખબર પડે તુઈ માં જેને સારી કરવાના હારું વસવત નથી નબળી વેળા છે ને
મારી નાય મને વહમું લાગે અલા બેટા મારી ઉપર વિશ્વાસ રાખ તમારા ભદ્રકાળીના કીધા કર મારા રખામાની ચાર ઉગલની દીવીના કીધા કર એકથી રાખમાંથી રાજા નો બનાવું અને અમદાવાદની જગતની માલમાં તો અજવાળું નો રસાવી દઉં એટલે મને ભદ્રકાળીના ખાતે ખોટ લાગે હાથા માથે દુખ આવે હાથા માથે દુખ આવે હાથા ને આ જગતે મેલી દે માયું મેલી દે હબુ રૂટી જાય માયું પૂછી દે તેથી વનગઢની માલમાં એકલું ઝાડું હોય ને ચારે કોના વા લાગે તેથી મારા બાપ ડાયલાની દીદી આવી દબા પર હું મારા પ્રકાશ ડાયલાની વસ્તી મને યાદ આવી હું ભદ્રકાળી ઉપર રહી અને ડાયલાની દેવીને કંકુના અક્ષરે જો કહળ નો બનાવું દીદી અમદાવાદની જગતની માલમાં મને ભદ્રકાળીના કોઈ માન નહીં હો બેટા અને જે મહિનો થયો મહિના પહેલા લખતરની જગતની માલમાં રાજો મંગીની દેવી મારા બાપ ડાયલાની વસ્તીનો ભાવનો કણુકો ખાધો ચા કારેલા અને ચા લખતરની પેઢીઓ હોય જજો લખતરની પેઢી બાળે નથી લખતરના જોગ જાડવાના જોયા અને એનો ઓરતો આવી ગયો લાવ ને મારા પ્રકાશ અમારા ભાઈલાની ગીરીનો કડુકો લાય દુખ જાય દુખનો પાયો જાય એક જણ ખાય અને શેતર કરવાનો હિસાબ નો આપું ને એમને રાજુ મંદિરની દીવને તાજ કરી શકતા ભાવથી અમારા વિપુલ ભુવાનો ભાવ હતો વિપુલ પડિયારનો બે ઘડી કે આંબાવાળીના બાપ રખાના નામનો આંબાવાળીના મારા બાપ રખા વિપુલભાઈ પડિયાર અત્યારે હાલની માલમાં જેને પડિયારનો વ્યવહાર સુપ્રત કર્યો છે પણ અમદાવાદની જગતની માલમાં જેને ભાવ લાગ્યો છે આંબાવાડીના મારા બાપ રખા મારો નો ધારાનો આધાર કહેવાય બાપ यदि અમદાવાદની જગતની માલપા ગાંધી દાદાની વસ્તી અમારા વિપુલભાઈ સુરેશભાઈ મહેશભાઈ પણ જેને વિપુલભાઈની માયા લાગી હોય અમારા બાપ રખાને કોઈ માણસના સપને મારા બાપ રખા જઈ ઉભાર્યા હાથમાં લાકડી માથે આંડિયાળી પાઘડી પગમાં મોજડી પહેરી વાત કરે કે વિપુલિયાને કહી દો ને તમારા રખાનું બેહણું કરે આંબાવાડીની જગતની માલમાં
મારે એના હાથે બેહણું કરવું છે मानस जिना सपने आया था मानस आई विपुल भाई ने बात करे विपुल भाई मदरी राते मारा बाप रखा सपने आया था कोई दादा था हाथ में लाकड़ी माथे आटी वाली पागड़ी जनो नाम रखा बापा सपने आया ना आज ज्ञानी मालबा हमारा हाथे बेहणो करूं दादा ने पूछे दादा बात करे ले ले मारा विपुलिया मारा अडी तो बनाड़ माय आमा वाले ने जगत में माल बात तू मांगी नौकरी दऊ અને તારું એક વર્ષેળું આવણું પૂરા સમંદરનો હિસાબ નો દઉં ઈ મને આંબા વાળીના રખાને ખોટ લાગેલા બેટા પડ્યા જે હાલમાં સેના હાથે અડી તો મંડાણ અમદાવાદની જગ્યામાં આંબાવાડી જગતની માલપા મારા બાપ રખાનું બેહણું કે આંબાવાડીની જગતની માલપા મારા કાંચીની વસ્તી માંગે બ્લો કરી દઉં તેથી મને આંબાવાડીના રખાને ખોટ લાગી જાય બેટા અને તેથી મારા બાપ રખા આંબાવાડીના રખાએ विपुल भाई ने पटियाल नो व्यवहार मारा बाप रखाया आछे आ जग्यानी मालपा के ले ले मारा जीवन नी दीवी नो पटियाल बनी जा आ जग्यानी मालपा हूँ आंबावाड़ी नो धणी वक्ते वक्ते वातू नो करावू जीवन नी दीवी ने तीनी मने आंबावाड़ी ना रखा ने खोट लागी जाय बेटा आंबावाड़ी जगत मालपा अमर बेहणु करी बोलतो पावो न बनावू मारा कांति वस्ती पल पल दुख न मांगू मारी नेवाणु नाचना दुख न मांगू ने मैंने आंबावाड़ी रखा ने खोट लागी जाए बेटा मारा बाप रखा मारो नौधारा नो आधार से मारो काली वेल नो धणी मारा बाप रखा ना नाम नो एक जूणू गाऊ छे आपणे एक छेल्लू जूणू गई પછી મારા શબ્દોનો વિરામ આપીશ સમય ઘણો થઈ ગયો છે મારા બાપ રખાના નામનો એક જૂણું ગાવું છે હા બવે પગ રમજો ભાવથી ને મોજ આવે ને આપણે પાંચ પછી વાપરજો ઈ મારો કાળી વેલનો ધણી જેદી આંબાવાડીની જગતની માલપા દુખ પડે ને તેદી હાથમાં લાકડી માથે આંટિયાળી પાઘડી પહેરી મારી કાળી વેલનું રખોપું કરે છે બાપ એ હાથમાં છે લાકડી
પગમાં મોજલડી શોભે દાદા આંબાવાડી ના રખા બાપા પરગટ પર સાપુ